મેં તને શું કહ્યું તે તારી ગર્લફ્રેન્ડ માટે કઈ શોપિંગ કરી કે નહીં કરી? આ શું લેડીઝ કોરિયન પેન્ટ એ પાછી ખાલી 70 રૂપિયામાં? શું વાત કરો? હા હું તો બધું લઈ લઈશ. એક મિનિટ ઉભો તો રે ભાઈ. આ લેડીઝ કોરિયન પેન્ટ 70 રૂપિયામાં કોને મળવાની છે કે જે 3 પેન્ટ બાય કરશે એટલે 200 રૂપિયામાં 3 પેન્ટ થઈને 70 રૂપિયામાં. બાકી એક લેવા તો 100 રૂપિયામાં જ મળે હે કે બાકી પેન્ટ બતાવી દેવું. બહુ જબરજસ્ત પેન્ટ રહેવાની છે. રક્ષાબંધન બી આવતું છે અને મજા પડી જવાની છે. વસ્તુ તમે જોવો ખાલી. અને જો તમને સાઇઝની મેં વાત કરી દઉં ને તો 28 થી લઈને 34 સુધીની સાઇઝ આમાં તમને અવેલેબલ મળી જશે ને ઢગલો જ પડેલો મળશે એટલે જાતે આવીને ખોટીને લેવી પડશે. હા પણ તમે એવી આશા રાખો કે 70 રૂપિયામાં બી મને કોઈ આવીને બેન તમને આવી જશે એવું નહીં થશે. જાતે ખોટીને લેવી પડશે. બાકી બધી પેન્ટો મિક્સમાં લેવાની છે. અમે તો જો આ બધું લૂંટીને જતા રહેવાના છે. બાકી તમે પહોંચી જજો આ વસ્તુ લૂંટવા માટે. બાકી આ વસ્તુ લૂંટવા માટે ક્યાં આવવાનું છે? ઓનલી ઓન સસ્તા ઝોન સુરત. બહાર ક્યાં આવો?